गुड मॉर्निंग डियर स्टूडेंट्स, धोरण 6 अंदर इंग्लिश में यूनिट 2 अपने अभ्यास कर चुके हवे स्वाध्याय पोथी में नजर आपीए क्वेश्चन आंसर क्वेश्चन 1 फर्स्ट पेरेग्राफ ने एनो फर्स्ट क्वेश्चन व्हाट इज द कैमल ऊंट शू कहवाय ऊंट ने शू कहवाय एवं नहीं कीधु पण व्हाट इज कैमल ऊंट शू छे तो द कैमल इज अ शिप ऑफ द डेजर्ट एटले के ऊंट ए रणनु जहाज छे के वाहन छे बराबर व्हाट इज द लायन सिंह शू छे तो लायन इज द किंग ऑफ द फॉरेस्ट एटले के सिंह ए जंगल नो राजा छे हवे सेकंड पेरेग्राफ व्हाई कांट द हॉट सन बर्न द कैमल्स फीट एटले के सूर्यना तेज किरणों हॉट सन एटले के सूर्य पोते ना आवे पण सूर्यना किरणों ऊंटना पगने केम बाळी शकता नथी तो द हॉट सन कांट बर्न द कैमल्स फीट बिकॉज दे आर थीक एंड पेडेड एटले के सूर्यना किरणों के सूर्य ऊंटना पगने बाळी शकतो नथी कारण के तेओ ठीक એટલે કે જાડા અને પેડેડ એટલે કે દળવાળા છે જાડા અને દળદાર છે એટલા માટે સૂર્યના કિરણો એને બાળી શકતા નથી આર ધ લાયન્સ ફીટ પેડેડ શું સિંહના પગ જાડા હોય છે તો યસ ધ લાયન્સ ફીટ આર પેડેડ એટલે કે હા લાયનના પગ સિંહના પગ દળદાર હોય छे त्रीजो क्वेश्चन छे व्हाई कांट थॉर्न्स प्रिक द लायन्स फीट एटले के जे कांटा होय छे ते सिंहना पगमां केम खूपता नथी तो थॉर्न्स कांट प्रिक द लायन्स फीट बिकॉज दे आर पेडेड एटले के कांटा સિંહના પગમાં ચૂપતા નથી કારણ કે તેના પગ દળદાર છે એટલા માટે કાંટા ચૂપતા નથી આપણે બંનેના પગ જુઓ કે ભાઈ ઊંટનો પગ જુઓ કે કોઈ પણ પ્રાણીનો પગ જુઓ તો એને કુદરતી રીતે રચના એવી જ હોય કે એ લોકોને કોઈ નુકસાન થાય નહીં ભલે કાંટો હોય કાંકરો હોય કોઈ ભી વસ્તુ એમને નુકસાન કરી શકે નહીં આપણે આપણા પગ કેમ એવા હોય કે આપણે ચંપલની વ્યવસ્થા હોય એ લોકોને ચંપલની વ્યવસ્થા હોય નહીં એટલા માટે કુદરતી રચના જેવી હોય છે હવે આગળ જુઓ હાઉ ફાસ્ટ કેન ધ લાયન રન એટલે કે સિંહ કેટલી ઝડપથી દોડી શકે છે તો ધ લાયન કેન રન 80 કિલોમીટર્સ પર અવર એટલે કે સિંહ એક કલાકના 80 કિલોમીટર પ્રતિ ઝડપથી દોડી શકે છે હવે જુઓ પેરેગ્રાફ નંબર 3 એનો પહેલો ક્વેશ્ચન હુ નીડ્સ વોટર એવરીડે કોને દરરોજ પાણીની જરૂર પડે છે તો ધ લાયન નીડ્સ વોટર એવરીડે બધાને પાણીની દરરોજ જરૂર હોય પણ આપણે વાર્તાની અંદર ઊંટ અને સિંહ વિશેની વાત હતી એટલા માટે આપણે સિંહ લખ્યું તો સિંહને પાણીની જરૂરિયાત દરરોજ હોય છે હાઉ મચ વોટર કેન ધ કેમલ ડ્રિંક એટ અ ટાઈમ એટલે કે એક જ સમયની અંદર એક જ વખતે જ્યારે પીવાનું શરૂ કરે ત્યારે ઊંટ કેટલું પાણી પી શકે છે તો ધ કેમલ કેન ડ્રિંક 200 બોટલ્સ ઓફ વોટર એટ અ ટાઈમ એટલે કે ઊંટ એક જ પીવાના ટાઈમ દરમિયાન 200 બોટલ જેટલું પાણી એટલે કે 200 લીટર જેટલું પાણી એ એક જ સમયની અંદર પી શકે છે ક્વેશ્ચન 3 હાઉ લોંગ કેન ધ કેમલ લીવ વિધાઉટ વોટર એટલે કે ઊંટ પાણી વગર કેટલો સમય સુધી રહી શકે છે તો ધ કેમલ કેન લીવ વિધાઉટ વોટર ફોર અ વીક એટલે કે ઊંટ એક અઠવાડિયા સુધી પાણી વગર રહી શકે છે વેર ડઝ ધ કેમલ સ્ટોર વોટર એટલે કે ઊંટ પાણીનો સંગ્રહ પોતાના શરીરની અંદર ક્યાં કરે છે તો કેમલ કેન સ્ટોર વોટર ઇન ઇટ્સ સ્ટમક એટલે કે ઊંટ એ પાણીનો સંગ્રહ એના પેટની અંદર કરે છે જ્યારે ડઝ થી પ્રશ્ન પૂછેલો હોય અને ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે ક્રિયાપદને એસ કે ઈએસ પ્રત્યે લગાડવાનું
કેનથી પ્રશ્ન હોય તો મૂળ રૂપે જ આવશે, એમાં કોઈ વાંધો નહીં આવે. હવે આગળ જુઓ, પેરેગ્રાફ નંબર 4. હાઉ લોંગ કેન ધ કેમલ સ્ટોર વોટર? આના જેવો જ ભળતો પ્રશ્ન આ થશે, પણ આની અંદર આપણને એવી રીતે પૂછ્યું છે કે ઊંટ પાણીનો સંગ્રહ કેટલા સમય સુધી કરે છે, પેલામાં કેટલા સમય સુધી પાણી વગર રહી શકે છે. બેનો જવાબ સરખો જ થાય તો ધ કેમલ કેન સ્ટોર વોટર ફોર અ વીક. વાક્ય રચના મુજબ આપણે ફેરફાર કરવાનો રહે. હાઉ લોંગ કેન ધ કેમલ સ્ટોર ફૂડ? હવે અહીંયા પાણીની વાત હતી, અહીંયા ખોરાકની વાત છે. તો ઊંટ ખોરાકનો સંગ્રહ કેટલા સમય માટે કરી શકે છે? તો અ કેમલ કેન સ્ટોર ફૂડ ફોર 2 વીક્સ. એટલે કે ઊંટ ખોરાકનો સંગ્રહ 2 અઠવાડિયા માટે કરી શકે છે, અથવા તો અહીંયા ફોર્ટનાઇટ પણ લખી શકો તમે. પછી છે, વેર ડઝ ધ કેમલ સ્ટોર ફૂડ? હવે ઊંટ ખોરાકનો સંગ્રહ ક્યાં કરે છે? તો ધ કેમલ કેન સ્ટોર ફૂડ ઇન ઇટ્સ હમ. એટલે કે ઊંટ ખોરાકનો સંગ્રહ ખૂંદની અંદર કરે છે. હવે પાંચમો પેરેગ્રાફ, જેની અંદર એક જ ક્વેશ્ચન છે, વોટ ડઝ ધ કેમલ ઈટ? ઊંટ શું ખાય છે? ડઝ થી પ્રશ્ન છે, એટલા માટે આપણે ઈટ્સ કર્યું. તો ધ કેમલ ઈટ્સ લીવ્સ એન્ડ થોર્ન્સ. એટલે કે ઊંટ પાંદડા અને કાંટા ખાય છે. અહીંયા ક્વેશ્ચન આન્સર પૂરા થયા, જે ફોટોગ્રાફ મૂકીશ સારા અક્ષરે તમારે નોટની અંદર સ્વાધ્યાય પોથીની અંદર લખવાના રહેશે. થેન્ક યુ.